विद्यार्थियों आजे आपणे जे लॉजिक गेट भणीने आव्या ए लॉजिक गेट पर आधारित दाखलाओ जोवाना छे। आगळना वीडियोमां आपणे उदाहरणना दाखलाओ जोया हता डिजिटल सिग्नल उपर आधारित, जेमां आपणे डिजिटल सिग्नल द्वारा ट्रूथ टेबल दोर्युं हतुं अथवा तो ट्रूथ टेबल द्वारा डिजिटल सिग्नल दोरी हतुं। हवे आपणे आवा जे गेट आपवामां आवशे ए गेटने ओळखवाना अने एने आधारे ट्रूथ टेबल दोरवानुं होय छे। चालो आपणे जोईए छे स्वाध्यायनो 11मो दाखलो। આગળ ભી કહેતો હતો કે જે તે સંજ્ઞા પ્રમાણે એ કયો ગેટ છે એ ઓળખતા આવડવું જોઈએ। તો આ જે ગેટ છે એની આગળ અહીંયા બોર્ડ છે એટલે આને કહેવાશે નોર ગેટ, અને આ જે ગેટ છે એ નોટ ગેટ છે। આપણને ઇનપુટ કેટલા આપવામાં આવેલા છે આપણે ડાબી બાજુથી લઈને જમણી બાજુ જવાનું, જે પ્રમાણે આઉટપુટ આવે એ પ્રમાણે ટેબલ બનાવતા જવાનું। તો અહીંયા લઈએ છીએ આપણે પહેલા ઇનપુટ બે છે એ અને બી, જેમાં આપણને ખબર છે કે આપણે ઇનપુટ 0101 તો એમાં બે 0 2 1 કેવી રીતના બને એ તમને આગળના વિડીયોમાં સમજાવેલું છે। ચાલો તો આ જે ઇનપુટ એ નોર ગેટને આપવામાં આવે તો નોર ગેટ એ આપણને પહેલું આઉટપુટ આપશે। નોર ગેટમાં ઓર ગેટ આવે, ઓર ગેટ એટલે એ વત્તા બી, અને અહીંયા ગોળ એટલે નો બાર, આ નોર ગેટનું બુલિયન સમીકરણ છે। તો હવે આપણે જે આઉટપુટમાં છે એ ડાયરેક્ટલી આપણે એ વત્તા બી નો બાર નહીં કરીએ, પહેલા એ વત્તા બી કરીએ પછી એનો બાર કરી દઈશું। તો 0 + 0 = 0 0 + 1 1 + 0 = 1 1 + 1 = 1। ચાલો હવે એનો બાર એટલે 0 નો બાર એટલે ઊંધો એટલે 1, આ 1 ને 1 છે લખાશે 0 0 0। ચાલો હજુ પત્યું નથી, આ જે y1 જે નોર ગેટનું આઉટપુટ છે એ નોટ ગેટ માટે ઇનપુટ છે। તો નોટ ગેટનો આઉટપુટ એ આપશે આપણને y2। તો અહીં y2 ક્યારે મળે? જો આ y1 નો બાર કરીએ તો, મતલબ કે y1 નો બાર એટલે y1 તરીકે કોણ છે? તો a વત્તા b નો બાર અને તેનો બી બાર એટલે ખાલી બનશે a વત્તા b। ચાલો જોઈ લઈએ, તો આનો બાર એટલે કે આ y1 નો બાર, આપણે અત્યારે આ જોતા છે y1 નો બાર એટલે આ 0 1 1 1। તો આ જે ગેટ છે એ ગેટ કયા ગેટ તરીકે વર્તે છે જો આપણને પૂછવામાં આવે તો આપણે આન્સર શું આપશું? તો આનું સમીકરણ a વત્તા b છે એટલે 0 + 0 = 0 0 + 1 = 1 1 + 0 = 1 1 + 1 = 1। એટલે આવું વત્તા ક્યાં થાય? તો આ જે વત્તા થાય છે એ ઓર ગેટનું બુલિયન સમીકરણ છે। એટલે કહી શકાય કે આ જે સંજ્ઞા દોરી છે એ સંજ્ઞા કોના જેવી છે? તો એ ઓર ગેટ જેવી છે। ચાલો હવે
11માં દાખલામાં જ બીજી પણ સર્કિટ આપી છે. હવે બીજી સર્કિટમાં આપણને 3 આપી છે આઈસી, તેમાં આ જે પહેલી આઈસી છે અને આ બીજી આઈસી. સંજ્ઞા ઉપરથી તમને ધ્યાન આવશે કે આ કયો ગેટ છે. તો આ જે ગેટ છે એ નોટ ગેટ છે, બંને વચ્ચે નોટ ગેટ છે. ચાલો આ કયો ગેટ છે, ડી આકાર હતો એન્ડ કે એનન ગેટ, પણ આ કૌ શેપમાં છે એટલે આ કહેવાશે એન ઓર. એન ઓર કે તો આગળ છે આવું બોર્ડ એટલા માટે. ચાલો તો અહીંયા ઇનપુટ કેટલા છે, ઇનપુટ ડાબી બાજુ આવે અને ઇનપુટ છે એ અને બી. તો આપણે ટ્રુથ ટેબલ દોરીએ, ટેબલમાં દર્શાવી દઈએ ઇનપુટ. તો ઇનપુટ તરીકે એ આ બી, જેમાં આપણે બીમાં 01 01 00 એ માં 11 લઈએ છીએ. ચાલો આઉટપુટ કોણ આપશે, તો આપણને તો 3 આઈસી છે એટલે 3 આઉટપુટ તો મળવાના છે. ચાલો આ પહેલો જે નોટ ગેટ છે એનો આઉટપુટ મળે છે, ધારો કે y1 બરાબર a બાર, કારણ કે નોટ ગેટ નું બુલિયન સમીકરણ છે a હોય તો a બાર, b હોય તો b બાર. તો આઉટપુટ પહેલું આવશે a બાર. a બાર એટલે જે a છે તેનું ઊંધું, તો 0 છે તો 1, 0 તો 1, 1 છે તો 0, 1 છે તો 0. ચાલો આ પહેલું પતી ગયું. હવે આ જે બીજો જે નોટ ગેટ છે એનું આઉટપુટ આવશે, એનું ઇનપુટ છે બી, તો આઉટપુટ મળે બી બાર. તો આ y2 બરાબર બી બાર. ચાલો 0 છે તો 1, 1 છે તો 0, 0 છે તો 1 અને 1 છે તો 0. ચાલો હવે આ જે નોટ ગેટ નું આઉટપુટ પહેલું y1, બીજા નોટ ગેટ નું આઉટપુટ y2, એ નોર ગેટ માટે ઇનપુટ તરીકે બદલે છે. તો ફાઇનલ આઉટપુટ નું સમીકરણ શું થાય, તો y1 વત્તા y2 ઓર ગેટ છે એટલે સરવાળો, પણ એન ઓર છે એટલે એનો 12 થશે. ચાલો તો હવે આપણને ખબર છે કે આપણે અહીંયા ડાયરેક્ટ નથી કરતા, તો આ આઉટપુટ ફાઇનલી છે y1 વત્તા y2 નો 12. તો પહેલા આપણે શું કરવું પડશે, તો પહેલા કરવું પડશે y1 વત્તા y2. ચાલો y1 એક y2 દીએ એટલે આવશે 1 1 વત્તા 0 1 0 વત્તા 1 1 અને 0 વત્તા 0 એટલે 0, એનો 12 છે. ચાલો y1 વત્તા y2 નો 12 એટલે અહીંયા શું લખું, 0, અહીંયા 1 છે તો 0, 1 છે તો 0, 0 છે તો 1. ચાલો તો આ જે ગેટ છે એ ગેટ કોના જેવો વર્તશે, તો આપણે જરાક અહીંયા વર્ક કરી લઈએ. તો y બરાબર y1 વત્તા y2 નો 12. ચાલો y1 એટલે કોણ, એ બાર છે, વત્તા બી બાર. જો આના ઉપરથી પણ આઈડિયા નહીં આવે તો યાદ રાખવું કે છેલ્લો આઉટપુટ અને જે બે ઇનપુટ લીધેલા છે એ બે વચ્ચેનો સંબંધ જોઈએ. જેવો કે 0 અને 0 એ તો આપણને ખબર છે, એ તો ખબર જ નહીં પડે. 0 અને 1 નો શું કરો કે જવાબ 0 આવે, તો ગુણાકાર, એટલે કહી શકાય કે આ છે a ડોટ b અને a ડોટ b, એટલે કહી શકાય કે આ કયો ગેટ છે, એન્ડ ગેટ છે. તો 1 ગુણ્યા 0 0 1 ગુણ્યા 1 એટલે 1, એટલે કહી શકાય કે આ જે બીજી જે સર્કિટ છે એ એન્ડ ગેટ તરીકે વર્તે છે અને આ જે પહેલી સર્કિટ છે એ ઓર
गेट तरीके वर्ते छे। तो अभी रीतना आपणे सर्किट परथी ट्रुथ टेबल दोरी सकीए छे। घणुं ईजी छे, बस खाली आपणे जे ते सर्किट आईसी नी संज्ञा अने एनुं बुलियन समीकरण शुं आवे ए ध्यान राखवानी जरूर छे।